हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। मारा किचन में तमारू स्वागत है। आज आपणे बनावीशुं द्राक्षनी सुंदर रसीली रेसिपी। तो अत्यारे बजार में खूब ज सरस द्राक्ष आवे छे। आ मीठाई तमे बनावशो ने एटले तेने जोईने ज तमे एटला खुश थशो के तमने खावानुं मन थई जशे। तेवी टेस्टी बनशे। आने तमे लांबा समय सुधी स्टोर पण करी शकशो। तो चलो आवी सुंदर रसीली रेसिपी बनावવાનું स्टार्ट करिए। रेसिपी स्टार्ट करिए पहला जो तमने मारी रेसिपी गमती होय ने हजू सुधी चेनल ने सब्सक्राइब न करी होय तो प्लीज सब्सक्राइब करजो અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન મળતા રહે। સૌથી પહેલા દ્રાક્ષની સુંદર રસીલી મીઠાઈ બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ દ્રાક્ષને ધોઈને સાફ કરીને લીધી છે। તો મિત્રો આ રીતના લાંબી દ્રાક્ષ હોય તેવી દ્રાક્ષની પસંદગી કરવાની। આ રીતના લાંબી દ્રાક્ષ હોય તે મીઠી હોય છે, નાની અને લીલી દ્રાક્ષ હોય છે તે ખાટી હોય છે। આ રીતના લાઇટ ગ્રીન હોય તેવી લેવાની એટલે મીઠાઈ એકદમ ટેસ્ટી બનશે। તો હવે દ્રાક્ષનું જ્યુસ બનાવી લેશું। તો દ્રાક્ષને મિક્સર જારમાં લેશું, તેમાં થોડું પાણી નાખીશું એટલે દ્રાક્ષ સરસ રીતના ક્રશ થઈ જશે અને જ્યુસ સારી રીતના નીકળે। હવે દ્રાક્ષનું જ્યુસ બનાવીને તૈયાર કરી લીધું છે। તો તેમાં દ્રાક્ષની છાલ છે તો તેને ગરણા વડે ગાળી લેશું। તો બાઉલ ઉપર ગરણો રાખીશું અને ચમચી વડે હલાવીશું એટલે ખૂબ જ આસાનીથી જ્યુસ અને દ્રાક્ષની છાલ અલગ થઈ જશે। તો તમે જોઈ શકો છો દ્રાક્ષની છાલ એકદમ સરસ અલગ થઈ ગઈ છે। જ્યુસ તૈયાર થઈ ગયું છે। તો હવે એક બાઉલમાં અડધો કપ કોર્નફ્લોર લેશું। અડધો કપ કોર્નફ્લોર લીધો છે તો 1.5 કપ દ્રાક્ષનું જ્યુસ લેશું। જો તમારી પાસે જ્યુસ થોડું ઓછું હશે તો ચાલશે, થોડું પાણી ઉમેરી દેવું અને થોડું વધારે જ્યુસ હશે તો વધારે ઉમેરી દેવું। તો મેં અહીંયા અડધો કપ કોર્નફ્લોર લીધો છે તો તેની સામે 1.5 કપથી થોડું વધારે દ્રાક્ષનું જ્યુસ લીધું છે। તો સારી રીતના કોર્નફ્લોર અને દ્રાક્ષના જ્યુસને મિક્સ કરી લઈએ। મીઠાઈ આપણે જે પ્લેટમાં સેટ થવા રાખવાની છે તેને ઘીથી સારી રીતના ગ્રીસ કરી લઈએ। આપણી મીઠાઈ દેખાવમાં સુંદર લાગવા માટે તેમાં પહેલા નીચે થોડા મગજતરીના બી અને પિસ્તાની કતરણને આ રીતના રાખી દઈશું એટલે મીઠાઈ સેટ કરીશું એટલે તેની સાથે સરસ રીતના સેટ થઈ જશે। હવે કડાઈમાં 1 કપ ખાંડ લેશું। અડધો કપ કોર્નફ્લોર લીધો છે તો તેની સામે 1 કપ ખાંડ લેશું અને તેમાં 1/4 કપ પાણી લેશું। ખાંડ અને પાણીને સારી રીતના મિક્સ કરી લઈએ। ખાંડ ઓગળી ગઈ છે તો હજી તેને 1-2 મિનિટ જેવું પકાવીશું। હવે આ રીતના કટ કરવાની છે, વધારે કટ નથી કરવાની। તો ચાસણીને આપણે ગેસની ફ્લેમ બંધ કરીને ચેક કરી લેશું। તો આ રીતના એક તારની થઈ ગઈ છે। તો આપણી ચાસણી પરફેક્ટ છે। તો હવે આપણે કોર્નફ્લોર અને દ્રાક્ષનું મિશ્રણ તૈયાર કર્યું છે તેને પહેલા હલાવીને પછી કડાઈમાં થોડું થોડું નાખતા જઈશું અને હલાવતા જઈશું। સતત હલાવતા રહેવાનું છે, નહીતર નાની નાની ગોળી વળી જશે। આ રીતના થોડું થોડું નાખતા જવાનું અને હલાવતા જવાનું। બસ હવે હાઈ ફ્લેમ ઉપર પકાવી લેશું। તો આ રીતના કોર્નફ્લોર અને દ્રાક્ષના જ્યુસને હલાવતા હલાવતા પકાવીશું। તો તમે જોઈ શકો છો સરસ કટ થઈ ગયું છે અને એકદમ સરસ દ્રાક્ષનો નેચરલ કલર આવ્યો છે। પણ હજી તેને આપણે કલરફુલ બનાવવા માટે એક નાની સી ચપટી ગ્રીન ફૂડ કલર ઉમેરીશું અને કલરને સારી રીતના મિક્સ કરી દઈશું।
તો એકદમ સરસ મીઠાઈનો કલર આવી ગયો છે. તો આપણે આ મીઠાઈને 5 મિનિટ જેવી પકાવી છે. તો તેની ચમક તમે જુઓ, એકદમ કાચ જેવી ચમક દેખાય છે, મતલબ કોર્નફ્લોર સરસ પાકી ગયો છે. પણ કડાઈને હજી મીઠાઈ છોડતી નથી, તો તેમાં 1 ચમચી ઘી નાખીશું અને ઘીને સારી રીતના મિક્સ કરી દઈએ. બસ 1 ચમચી ઘીમાં મીઠાઈ તૈયાર થઈ જશે. ઘી નાખીને ફરી પકાવીશું એટલે મીઠાઈ કડાઈને છોડવા લાગશે. તો ઘી ઉમેરવાથી વધારે મીઠાઈ ચમકવા લાગી છે. તો મિશ્રણને પ્લેટમાં લઈને ચેક કરી લઈએ. તો પહેલા ઠંડુ થવા દેશું, ત્યાં સુધીમાં સતત હલાવતા રહીશું. મિશ્રણ ઠંડુ થઈ ગયું છે, તો તમે જોઈ શકો છો હાથમાં બિલકુલ ચોટતું નથી. તો આપણી મીઠાઈ પરફેક્ટ છે. તો બસ આ રીતના આપણી એકદમ જ્યુસી મીઠાઈ તૈયાર છે. મિશ્રણ કડાઈને છોડવા લાગ્યું છે, તો તેને પ્લેટમાં સેટ થવા રાખી દઈશું. અને ચમચાથી તેને ફેલાવી દઈશું. બહુ જ આસાનીથી સેટ થઈ જશે. બસ આવી થિકનેસ રાખવાની છે, વધારે કૂક પણ નહીં કરવાની, નહીતર તે કડાઈમાં ડ્રાય થવા લાગશે. ઉપરથી મગજતરીના બી, કાજુની કતરણ અને પિસ્તાની કતરણથી ગાર્નિશ કરીશું. આને વધારે સમય સેટ થતા નહીં લાગે, બસ રૂમ ટેમ્પરેચર પર આવે કે તરત જ સેટ થઈ જશે. તો લગભગ 1 કલાક થઈ ગઈ છે, તો ચેક કરી લઈએ. તો હાથને બિલકુલ ચોટતું નથી, તો સરસ સેટ થઈ ગઈ છે. હજી થોડો સમય વધારે રાખીશું તો સરસ રીતના સેટ થઈ જશે. ચપ્પાની મદદથી તેને કિનારીથી અલગ કરી લઈશું એટલે પ્લેટથી આસાનીથી અલગ થઈ જશે. તો એકદમ આસાનીથી આપણી મીઠાઈ પ્લેટથી અલગ થઈ ગઈ છે. તો કેટલી સુંદર મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ છે. તો તેને કટ કરી લઈશું. તો ખાધા પહેલા જ મીઠાઈને જોઈને જ ખુશ થઈ જશો તેવી બનીને તૈયાર થઈ છે. તો તેનું ટેક્સચર બતાવું તો છે ને બાકી એકદમ સોફ્ટ અને સ્પોન્જી હલવા જેવી બની છે ને બાકી. તો તેને તોડીને પણ બતાવું તો એકદમ સોફ્ટ અને હાથને પણ બિલકુલ ચોટતી નથી. દાંત ના હોય તેવા વડીલો પણ ખાઈ શકે તેવી બની છે. જો તમે આ રીતના બનાવશો તો ઘરમાં બાળકોથી લઈને વડીલો સુધી બધાને જ ભાવે તેવી સ્વાદિષ્ટ સુંદર રસીલી મીઠાઈ બનશે. બાળકોને વધારે આ સ્વીટ પસંદ આવે છે, કારણ કે આ સ્વીટનું જેલી જેવું ટેક્સચર આવે છે એટલે. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.